મારી બર્થડેની વિશ દઉં મારી જાનુ બર્થડેની વિશ કરી દઉં ગાડી। મિત્રો ડેમો જોઈને તમને ખ્યાલ તો આવી ગઈ છે કે આપણે કયા પ્રકારનો વિડીયો એડિટિંગ કરવાનો છે, તો તમને ખબર તો પડી ગઈ છે। તો આપણો વિડીયો અત્યારે બર્થડેનો જે એડિટિંગ શીખવાડવાનો છે, તો વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। ઘણા મિત્રો છે જે વિડીયો જેવો છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, એ મિત્રોને કહું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરી લો। તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગઈ છે કાઇનમાસ્ટરની અંદર। તમે જોઈ શકો છો 16નો રહેશે છે, તમને પહેલા જ નંબરમાં દેખાઈ રહ્યો છે, એની અંદર ક્લિક કરી અને આપણે નેક્સ્ટમાં ક્લિક કરી લેવાનું છે, બરાબર। હવે તમારે ઓલરેડી ફોટો લઈ લેવાનો છે, જેમ કે તમે તમારો ફોટો લઈ શકો છો। હું આરો જ ફોટો લઈ લઉં છું અને આપણે આને બંને ફિંગરથી કરી લઈએ ઝૂમ આની અંદર જઈ। તો આપણે આને કરી લઈએ ઝૂમ અને ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે, બરાબર આવી જ રીતે। અને ઓકે કરી લેવાનો છે અને આની લેન્થ છે આપણે વિડીયોના જેટલી લાંબી કરી લેવાની છે, બરાબર। જેમ કે 10 સેકન્ડ હાલમાં તો હું રાખું છું 12 સેકન્ડનો। અને હવે આપણે કશું નથી કરવાનું, ફોટાને ટચ કરી અને નીચેવાળા ભાગમાં જવાનું છે અને આ ઓન કરી લેવાનો છે, પછી આની અંદર જઈને આરવા ડાઉન કરી લેવાનો છે આટલો, બરાબર 30% જેવું। હવે તમારે લેયરમાં જવાનું છે અને ઇફેક્ટની અંદર જઈને બરલ લઈ લેવાનો છે, જેમ કે આને આપણે લેન્થ ફૂલ કરી લેવાની છે અને વિડીયોના જેટલો લાંબો કરી અને આપણે ઓકે કરવાનો છે। એના પછી જે ઓકે કરશો એટલે આ તમારે સેટિંગ જોવા મળશે બ્રેલનો, તો આ સેટિંગમાં જઈ અને તમારે આ 4 સેકન્ડ સુધી કરી લેવાનું છે, બરાબર। હવે તમારે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને ઓલરેડી વિડીયો છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તમે બહુ આરામથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર। તો આ વાળો ઇફેક્ટ લઈ લેવાનો છે ને આને કરી લેવાનો છે ફૂલ સ્ક્રીન અને ઓકે કરી લેવાનું છે। હવે તમારે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને ફોટો આપણે જે પણ યુઝ કર્યો એ લઈ લેવાનો છે, આ જ ફોટો આપણે લઈ લેવાનો છે અને આને આપણે કરી લઈએ ક્રોપ, બરાબર। તો આપણે ક્રોપ કરી લઈએ ફટોફટ આવી જ રીતે અને ઓકે પણ કરી લઈએ અને આની લેન્થ છે જે ફોટાની એ વિડીયોના જેટલી લાંબી પણ કરી લેવાની છે અને આપણે આવી ટાઈપે જે ફ્રેમની અંદર લાવી અને મોટી સાઇઝ કરી લેવાની છે, તમે જોઈ શકો છો આટલી મોટી સાઇઝ કરી અને એક સાઈડમાં લઈ લેવાનું છે, આપણે એક સાઈડમાં આપણે લઈ લેવાનો છે। એના પછી આપણે 3 ટપકા નેડવાનું છે અને સેન્ડ ટુ બેક કરી લેવાનું છે, બરાબર આવી ટાઈપે। હવે તમે બહુ આરામથી કાપી શકો છો, હવે ક્રોપ કરી શકો છો ફોટાને આરામથી। આવી રીતે આપણે ક્રોપ કરી લેવાનો છે, ફીદર ઓન કરી લેવાનો છે અને આટલા 25 સુધી આપણે લઈ લેવાનું છે। તમે જોઈ શકો છો કે આપણો જે ફોટો છે આરામથી ક્રોપ થઈ ગયો છે। હવે તમે જોઈ શકો છો આપણે નીચેવાળા ફોટાને આપણે 3 ટપકા નેડવાનું છે અને આની અંદર ક્લિક કરવાનું છે, જેમ કે આની અંદર, એટલે આપણો ફોટો નીચેવાળા ભાગમાં ના જાય નકા ફોટાને બ્રલ લાગી જશે, બરાબર। તો આપણે ફોટાને હવે એ જ ફોટાને ક્લિક કરવાનો છે અને ડુપ્લિકેટ કરી લેવાનો છે અને આવી ટાઈપે સાઈડમાં લઈ લેવાનો છે। હવે તમે ક્રોપની અંદર જઈને આ ક્રોપની અંદર જઈ અને આની અંદર ક્લિક કરીને નીચેવાળા ભાગમાં જશો એટલે તમને આ જોવા મળશે, આની અંદર ક્લિક કરી લેવાનું છે, બરાબર। હવે તમે જોઈ શકો છો આપણો ફોટો છે એને આપણે સુધારી લઈએ ક્રોપમાં જઈને વળી, તો આને આપણે આવી ટાઈપે કરી લઈએ, બરાબર અને ઓકે કરી લઈએ। હવે તમે જોઈ શકો છો આને આપણે આ જ વાળા ભાગમાં લઈ જાય અને આવી રીતે સેટ કરી લેવાનો છે। એવા 4 ફોટા આપણે કરી લેવાના છે, ડુપ્લિકેટ અને એડ કરી લેવાના છે આ ફ્રેમની અંદર, બરાબર 4 ફોટા આપણે ડુપ્લિકેટ કરી લેવાના છે। હવે તમે જોઈ શકો છો જે વિડીયો છે એને આપણે ઉપર લઈ લેવાનો છે। તો આ જે વિડીયોને ટચ કરી અને આ 3 ટપકાને એડી અને આપણે આની અંદર જશો તો ઉપર આવી જશે। હવે નીચેવાળા ભાગમાં જવાનું છે આપણે વિડીયોને ટચ કરીને ઇફેક્ટ વિડીયોના મિત્રો, તો હવે બેલ્ડિંગમાં જઈને સ્ક્રીન કરી લેવાનો છે આવી ટાઈપે, બરાબર। હવે તમે જોઈ શકો છો વિડીયો એકદમ તૈયાર થઈ ગયો છે વિડીયો। હવે તમે તમારી રીતે આની અંદર જઈ અને સોંગ પણ એડ કરી શકો છો, અથવા જે પણ તમારા બર્થડેનું આ બર્થડેનો વિડીયો છે તો આ બર્થડેનું તમે સોંગ પણ ગોઠવી શકો છો, બરાબર। તો જે કોપીરાઇટ ક્લિપ આવે છે એના કારણે હું સાઉન્ડને મ્યુટ કરી લઉં છું, જેમ કે તમે જોઈ શકો છો હવે વિડીયો તૈયાર થઈ ગયો છે।
તો દોસ્તો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એડ કરવો તો આની અંદર જઈ અને 1080 પ્લેમાં તમે સેવ પણ કરી શકો છો, બરાબર।